સ્વાગત છે દોસ્તો આપણી યુટ્યુબ ચેનલમાં। તો દોસ્તો ઘણી બધી આપણે વેબ સિરીઝો જોતા હોય છે, જેમ કે હોલિવૂડ છે, બોલિવૂડ છે ને ઘણી બધી વેબ સિરીઝો આપણને જોવા મળે છે। તો મિત્રો એવી જ રીતે ગુજરાતીમાં પણ એવું થઈ રહ્યું છે કે વેબ સિરીઝો અત્યારે આપણને જોવા મળી રહી છે। તો મિત્રો મલ્હાર ઠાકરની જે વેબ સિરીઝ છે ડોન્ટ નોટ ડિસ્ટર્બ, તો મિત્રો MX પ્લેયરમાં આ જે શોર્ટ ફિલ્મ જે છે એટલે કે વેબ સિરીઝ છે એ તમે જોઈ શકો છો MX પ્લેયરમાં, અને ખૂબ સરસ વેબ સિરીઝ બનાવવામાં આવી છે। તો મિત્રો આ અનુભવી વાત કહેવાય કે હવે ગુજરાતીમાં પણ આપણને વેબ સિરીઝો જોવા મળે છે। હજુ તો મિત્રો કરસનદાસ છે એ ઘણી બધી વેબ સિરીઝો ગુજરાતીમાં પણ આપણને જોવા મળે છે, અને હજુ વેબ સિરીઝો આવતી રહેશે। તો મિત્રો MX પ્લેયર તમે ડાઉનલોડ કરી લેજો, અને કર્યું હોય તો ખૂબ સારી વાત કહેવાય કે મિત્રો એમાં વેબ સિરીઝો ઘણી બધી આપણને જોવા મળી રહે છે, અને ફિલ્મમાં પણ એવું થાય છે, અને ઘણી બધી ફિલ્મો અત્યારે આપણને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં સારી જોવા મળે છે। તો ખૂબ સારી વાત કહેવાય મિત્રો, અને ઘણી બધી ફિલ્મો આગળ પણ આવી ગઈ છે, અને અત્યારે 2023માં ખૂબ સરસ ફિલ્મો બનતી હોય છે। તો મલ્હાર ઠાકરની વેબ સિરીઝ તમે જોવાનું ભૂલતા નહીં, અને કેટલા લોકોએ જોઈ છે એ મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો। તો વિડીયોમાં આટલું જ, મળીએ એક નવા વિડીયો સાથે। જય હિન્દ।